મિત્રો, શું તમે તમારા ધંધાને ઓનલાઈન લઈ જવા માંગો છો? તમે પણ તમારા કસ્ટમર જોડે ડિજિટલી કનેક્ટ થવા માંગો છો, પણ તમને ખબર નથી કે ચાલુ કેવી રીતે કરવું? કયા એવા ટૂલ છે જે તમને હેલ્પ કરશે તમારા ધંધાને, કે જે દુકાન જે છે, જે વર્ષોથી કન્વેન્શનલ બિઝનેસ મોડલમાં કામ કરતી હતી, એને ડિજિટલ પ્લેટફોર્મ પર લઈ જવા માટે? તો મિત્રો, ટેન્શન ના લો, આ વિડીયો તમારા માટે છે. આ વિડીયોમાં આપણે એ ચર્ચા કરીશું કે કેવી રીતે એક સામાન્ય દુકાનદાર પોતાની દુકાનને ડિજિટલ પ્લેટફોર્મ પર લઈ જઈ શકે છે અને ઓનલાઈન પ્લેટફોર્મનો ઉપયોગ કરીને ધંધો કરી શકે છે. તો મિત્રો, વિડીયોને મહેરબાની કરીને છેલ્લે સુધી જોજો. ચાલો હવે આપણે આપણા વિડીયો તરફ જઈએ, પરંતુ એના પહેલા ચેનલ જ્ઞાનનો ગલ્લોને જરૂર સબસ્ક્રાઇબ કરો, કેમ કે અહીં તમને એવું કન્ટેન્ટ મળે છે જે તમને જીવનમાં આગળ વધવા માટે મદદરૂપ થશે. તો ચાલો હવે આપણે આપણા વિડીયો તરફ જઈએ. ડિજિટલ બિઝનેસ મોડલ તરફ જતા પહેલા આપણે એ સમજવું જરૂરી છે કે એક કન્વેન્શનલ બિઝનેસ મોડલ કેવી રીતે કામ કરે છે. અહીં આપણે આખા વિડીયોમાં એક દુકાનના એક્ઝામ્પલથી સમજીશું, અને એ દુકાન જે છે એ આપણે કપડાની રાખીશું. તો મિત્રો, એક કપડાની દુકાન કેવી રીતે કામ કરે છે? તો એમાં મુખ્ય 3 વસ્તુ હોય છે. એક સપ્લાયર હોય છે જે કપડાને બલ્કમાં દુકાનદારને આપે છે. દુકાનદાર હોય છે જે કસ્ટમરને કપડાને રિટેલમાં આપે છે. મતલબ કે જો આ બિઝનેસ મોડલને એક સિમ્પલ વેમાં ડ્રો કરવામાં આવે તો સપ્લાયરથી દુકાનદાર અને દુકાનદારથી કસ્ટમર. હવે આ કન્વેન્શનલ મોડેલમાં આ બધું મેન્યુઅલી થતું હતું. દુકાનદાર મેન્યુઅલી સપ્લાયર પાસે જતો હતો, ત્યાંથી કપડાને જોતો હતો અને બલ્કમાં ઓર્ડર કરતો હતો, અને એ કપડા ડિલિવર થતા હતા દુકાનદાર પાસે. ત્યારબાદ કસ્ટમર જે છે, જે આજુબાજુના એરિયામાં હતા, એ લોકો દુકાનદારની દુકાને આવતા હતા, ત્યાં એ કપડાને રિયલી ફીલ કરતા હતા, જોતા હતા, અને ત્યારબાદ બાય કરતા હતા, અને મેન્યુઅલી પેમેન્ટ પણ થતું હતું. તો આ તો થઈ ગયું કન્વેન્શનલ બિઝનેસ મોડેલ. હવે આ જ પ્રોસેસમાં આપણે કેવી રીતે ડિજિટલાઇઝેશન કરી શકીએ એ જોઈશું. હવે આ કન્વેન્શનલ મોડેલને ડિજિટલ પ્લેટફોર્મ પર લઈ જવાની શું જરૂર છે એ પહેલા સમજવું જરૂરી છે. જો આપણે આ કારણ સમજાઈ જાય તો આપણે ખબર પડે કે શું કામ આપણે આપણા ધંધાને ઓનલાઈન પ્લેટફોર્મ પર લઈ જવો પડશે. તો મિત્રો, આ કારણ છે કસ્ટમરનું બિહેવિયર અત્યારે બદલવા લાગ્યું છે. અત્યારે કસ્ટમર ફેસબુક, ઇન્સ્ટાગ્રામ વગેરે ઉપર પ્રોડક્ટ જોવે છે અને એની ઉપરથી જ એક ડિસિઝન લે છે. ત્યારબાદ જો એને કોઈ પણ જાતની રિક્વાયરમેન્ટ હોય છે, કોઈ પણ જાતની જરૂરિયાત હોય છે, તો એ આજુબાજુવાળા વ્યક્તિને પૂછવા કરતાં પહેલા ગૂગલને પૂછે છે, અને ગૂગલ જે એને કહેશે એ વસ્તુ ઉપર એ ભરોસો કરશે. માટે જો કોઈ પ્રોડક્ટને ગૂગલ એને રેકમેન્ડ કરશે તો ચાન્સીસ બહુ જ વધારે છે કે એ માણસ એ પ્રોડક્ટને ખરીદી લેશે. માટે આપણી ઇકોસિસ્ટમ, આપણો બિઝનેસ એવો હોવો જોઈએ કે ગૂગલ અને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક એને રેકમેન્ડ કરે. માટે આપણી પ્રેઝન્સ આ 3 પ્લેટફોર્મ પર હોવી બહુ જ જરૂરી છે. હવે જોઈએ કેવી રીતે આપણે આ ડિજિટલાઇઝેશન ચાલુ કરીશું. તો મિત્રો, કોઈ પણ ધંધાને ડિજિટલ પ્લેટફોર્મ પર લઈ જતા પહેલા આપણે 2 પ્લેટફોર્મને સમજવા બહુ જ જરૂરી છે. પેલું ગૂગલ અને બીજું સોશિયલ મીડિયા, જે છે ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ. પહેલા આપણે ગૂગલને સમજીએ. મિત્રો, અત્યારે ગૂગલ એ આપણા બધાની માની જેમ કામ કરે છે. કોઈ પણ નાનામાં નાની વસ્તુ હોય છે, કોઈ પણ પ્રોબ્લેમ હોય છે, તો પહેલું કામ માણસ માને પૂછવાની જગ્યાએ ગૂગલને પૂછે છે. શું કામ? કેમ કે ગૂગલ પાસે એટલો બધો ડેટા, એટલી બધા રિસોર્સિસ છે કે આપણે તરત જ વિધિન સેકન્ડ આન્સર મળી જાય છે. હવે આપણા જે કન્વેન્શનલ બિઝનેસ મોડેલ હતું એમાં જોઈએ કે ગૂગલ કેવી રીતે ભાગ ભજવે છે. ધારો કે જે એ દુકાનદારની દુકાન જે જગ્યામાં હતી એની આજુબાજુમાં હું રહું છું અને મારે કપડાં લેવા છે, તો હું શું કરીશ? ગૂગલ ઉપર જઈશ અને ટાઈપ કરીશ કે ક્લોથ સ્ટોર નિયર મી. હવે એ ગૂગલના હાથમાં છે કે એને કઈ દુકાનને પ્રમોટ કરવી. મતલબ કે જો ગૂગલ મને બીજી 2-3 દુકાનને ઉપર દેખાડશે, એના રેટિંગ રિવ્યુ સારા દેખાડશે, તો હું એ દુકાનની વિઝિટ કરવા જરૂર જઈશ. આમ જે લોકોને પ્રોડક્ટની જરૂરિયાત છે, જે લોકોને પ્રોડક્ટની નીડ છે, એ લોકો સીધું ગૂગલ કરશે, અને ગૂગલ એને જે દુકાનની રેકમેન્ડેશન આપશે એ દુકાન ઉપર એ લોકો જશે. હવે અહીં એક દુકાનદાર તરીકે મારે શું કરવાનું છે? તો મારી દુકાન એ આ ગૂગલની લિસ્ટમાં આવવી જોઈએ. આ પહેલું કામ છે. આ કેવી રીતે પોસિબલ છે? તો મિત્રો, આમાં કોઈ જ ખર્ચો નથી. તમારે ગૂગલનું એક ફીચર અવેલેબલ છે જેનું નામ છે ગૂગલ માય બિઝનેસ. આ ગૂગલ માય બિઝનેસમાં તમારે તમારી દુકાનનું નામ, એડ્રેસ, ઈમેલ એડ્રેસ, કોન્ટેક્ટ નંબર તથા બહુ બધા ફોટા અને અમુક આર્ટિકલ પણ નાખવાના છે. જ્યારે આ બધું લિસ્ટ અને આ આખી ડિરેક્ટરી બની જાય છે, ત્યારે ગૂગલ તમારી દુકાનને એની ડિરેક્ટરીમાં લિસ્ટ કરે છે. અને ત્યારબાદ જ્યારે કોઈ પણ વ્યક્તિ સર્ચ કરવા માંડશે ત્યારે
તમારી દુકાન એ સર્ચ લિસ્ટમાં આવવા માંડશે. હવે મિત્રો, અહીં પણ ઘણી બધી એવી ટ્રિક્સ છે, ઘણી બધી એવી સ્ટ્રેટેજી છે જે આપણે યુઝ કરવી પડે છે, જેના કારણે આપણી દુકાન એ લિસ્ટમાં ઉપર આવે. કેમ કે જો એ દુકાન લિસ્ટમાં ઉપર આવશે તો કસ્ટમરના આપણી દુકાનની વિઝિટ કરવાના ચાન્સીસ બહુ જ વધારે છે. તો આ તો થઈ ગઈ ગૂગલ માય બિઝનેસની ડિરેક્ટરીમાં આપણી લોકલ લિસ્ટિંગ કરવાની વાત. ત્યારબાદ એક બીજી ડિરેક્ટરી છે જે છે જસ્ટ ડાયલ. મિત્રો, જે લોકો લોકલી બિઝનેસ કરે છે, મતલબ કે એરિયા વાઇઝ બિઝનેસ કરે છે, એ લોકો માટે જસ્ટ ડાયલ એ બહુ જ જરૂરી છે. કેમ કે જ્યારે કોઈ પણ માણસ કોઈ પણ વસ્તુને સર્ચ કરે છે ત્યારે જસ્ટ ડાયલ અને ગૂગલ આ બે એવી નેટવર્કિંગ સાઇટ છે કે જે ઓટોમેટિકલી ઉપર આવે છે, કેમ કે એ લોકો પાસે બહુ મોટી એવી સિસ્ટમ છે. હા, જસ્ટ ડાયલ એ આપણે ફ્રીમાં લિસ્ટિંગ કરવા તો નહીં આપે, એ પેઇડ વર્ઝન છે, પણ હાઈલી રેકમેન્ડ કરું છું કે જસ્ટ ડાયલમાં તમારી દુકાન રજીસ્ટર હોવી જોઈએ. કેમ કે તો જ તમારી પ્રેઝન્સ એ ડિજિટલ પ્લેટફોર્મ પર વધવા લાગશે. તો આ તો થઈ ગઈ આપણે ગૂગલ ઉપર કેવી રીતે આપણા બિઝનેસને ચાલુ કરી શકીએ છીએ. પેલું ગૂગલ માય બિઝનેસ અને બીજું જસ્ટ ડાયલ. આટલું કામ કરી અને આપણે એવા કસ્ટમરને તો પકડી લીધા કે જેને પ્રોડક્ટની જરૂરિયાત હતી. પણ મિત્રો, શું આપણે ખાલી આટલા જ કસ્ટમરની જરૂર હોય છે? આપણે એવા પણ કસ્ટમરને પકડવા પડે છે કે જેની જરૂરિયાત તો નથી, પણ જો એને ઈચ્છા થાય તો એ પ્રોડક્ટને એ ખરીદી શકે છે. માટે આપણે એને ટ્રિગર કરવા પડે છે. હવે કન્વેન્શનલ બિઝનેસ મોડલમાં આપણે આ કેવી રીતે કરતા હતા? તો બિલબોર્ડ્સ થઈ ગયા, પોસ્ટર થઈ ગયા, સ્ટેન્ડીસ થઈ ગયા, જેમાં આપણે અલગ અલગ ટાઈપના ડિસ્કાઉન્ટ, અલગ અલગ ટાઈપની ઓફરો વગેરે આપી અને લોકો એને જોઈ અને અટ્રેક્ટ થતા હતા અને જરૂરિયાત ન હોવા છતાં પણ કપડાને ખરીદતા હતા. તો આ તો કન્વેન્શનલને હવે આપણે ડિજિટલ મોડ ઉપર લઈ જવાનું છે. તો આ કામ ડિજિટલ પ્લેટફોર્મ પર કરે છે ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ. મિત્રો, આજે કોઈ એક માણસ પોતાના દિવસના મોટા ભાગનો સમય ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ ઉપર પસાર કરે છે. હવે જો આપણી પ્રોડક્ટ, આપણી દુકાન ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ ઉપર એને દેખાય તો ચાન્સીસ બહુ જ વધારે છે કે એ આપણી દુકાનની વિઝિટ કરે અથવા તો ડાયરેક્ટલી ફેસબુક કે ઇન્સ્ટાગ્રામ થ્રુ આપણે ઓર્ડર મળે. તો હવે આ ચાલુ કેવી રીતે કરવું? તો પહેલા હું ફેસબુકની વાત કરીશ, ત્યારબાદ ઇન્સ્ટાગ્રામની વાત કરીશ. ફેસબુક જે છે એક પ્લેટફોર્મ છે જેમાં આપણે આપણી દુકાનનું પેજ બનાવી શકીએ છીએ. સપોઝ આપણા બધાના ઇન્ડિવિજ્યુઅલ અકાઉન્ટ તો ફેસબુકમાં રહેલા જ છે. સપોઝ કે મારું દર્શક તાળા નામનું ઇન્ડિવિજ્યુઅલ અકાઉન્ટ રહેલું છે. હવે જો મારે મારા બિઝનેસનું પેજ એમાં ખોલવું હોય તો મારા જ અકાઉન્ટમાં એક પેજનો ઓપ્શન આવે છે અને એ પેજમાં મારે મારા બિઝનેસને લિસ્ટ કરવાનો છે. હવે આ પેજમાં કેવી કેવી ડિટેલ માંગે છે? તો મિત્રો, બેઝિક જો વાત કરું તો ફોટોઝ, એડ્રેસ, નામ, કઈ કઈ સર્વિસ તમે આપો છો, ઈમેલ એડ્રેસ, કોન્ટેક્ટ નંબર, આવી બેઝિક વસ્તુથી તમે તમારું એક બિઝનેસ પેજ ક્રિએટ કરી શકો છો. તો મિત્રો, જ્યારે આ બિઝનેસ પેજ ક્રિએટ થઈ જાય પછી તમે આ બિઝનેસ પેજમાં તમારી પ્રોડક્ટ વિશે લખી શકો છો, તમારી પ્રોડક્ટના અલગ અલગ ફોટાઝ અપલોડ કરી શકો છો અને ત્યારબાદ આ બિઝનેસ પેજને તમારી આજુબાજુના લોકો સુધી તમારે પહોંચાડવાનો છે. તો એમાં એક ઇન્વાઇટનો ઓપ્શન આવે છે, જેનાથી તમે તમારા ખુદના ફ્રેન્ડ લિસ્ટમાં તથા તમારી આજુબાજુના લોકો હોય છે એને ઇન્વિટેશન મોકલી શકો છો કે તમે મારા આ બિઝનેસ પેજને ફોલો કરો. જ્યારે કોઈ માણસ તમારા આ બિઝનેસ પેજને ફોલો કરશે ત્યારે આ પેજ ઉપર જે કંઈ પણ અપડેટ આવશે એ એને તરત મળી જશે. હવે આ કેવી રીતે ઉપયોગી છે? ધારો કે હવે દિવાળી આવે છે, બરોબર? તો દિવાળી ઉપર તમે નવો સ્ટોક લાવ્યા છો, તો તમે શું કરશો? એ નવા સ્ટોકના સપોઝ કે ટી શર્ટ લાવ્યો તો ટી શર્ટના અલગ અલગ ફોટાઝ અપલોડ કરશો, એની પ્રાઇસ મૂકશો, કેવી રીતની મટીરિયલ છે, એવું અલગ અલગ આખું તમારું પેજને નવી પ્રોડક્ટથી ભરી દેશો. હવે શું થશે? જ્યારે લોકો આ પ્રોડક્ટના ફોટા જોશે કે પછી ટી શર્ટ જોશે તો એ તરત જ ટ્રિગર થશે અને જે લોકોને અહીં લેવું છે એ તરત જ તમારી દુકાનની વિઝિટ કરશે અથવા તો તમને મેસેજ કરશે. જે કંઈ પણ રીતે તમને ફિઝિબલ હોય એ રીતે તમે કસ્ટમર સુધી પહોંચી શકો છો. તો આ થઈ ગઈ ફેસબુકની વાત. આ ઓર્ગેનિક મેથડ હતી. અહીં ફેસબુક એક બીજી પણ પેઇડ મેથડ આપે છે જે છે એડવર્ટાઇઝમેન્ટ. મિત્રો, એડવર્ટાઇઝમેન્ટ કરી અને તમે તમારા આ પેજને અલગ અલગ લોકો સુધી પહોંચાડી શકો છો, જેને કહેવાય છે ફેસબુક એડ. પણ મિત્રો, આ એક પેઇડ વર્ઝન છે. અહીં તમારે મિનિમમ 70 કે 80 રૂપિયા પર ડેના વાપરવા પડે છે, જેના કારણે તમે અલગ અલગ લોકો સુધી તમારા પેજને પહોંચાડી શકો છો. જેની વિશે આપણે વિગતમાં પછીના કોઈ વિડીયોમાં ચર્ચા કરીશું કે કેવી રીતે આ ફેસબુક એડ કામ કરે છે. તો આ થઈ ગઈ એક ફેસબુકની વાત. હવે આપણે જોઈએ કે ઇન્સ્ટાગ્રામ કેવી રીતે ઉપયોગી છે. તો મિત્રો, અત્યારનું જે યુથ જે છે સ્પેસિફિકલી
15 વર્ષથી લઈ અને 25-30 વર્ષના લોકો જે છે, આ ક્રાઉડ સૌથી વધારે સમય ઇન્સ્ટાગ્રામ ઉપર પસાર કરે છે. જ્યારે 50-60 અથવા તો 40-45 વર્ષના લોકો જે છે, જે આપણી ઉપરની જનરેશન છે, એ ફેસબુક ઉપર એનો ટાઈમ પસાર કરે છે. હવે આ યુથને ટ્રિગર કરવા માટે આપણે ઇન્સ્ટાગ્રામમાં હોવું જરૂરી છે. તો ઇન્સ્ટાગ્રામમાં આપણે કેવી રીતે આપણા બિઝનેસને લઈ જઈ શકીએ? તો મિત્રો, ઇન્સ્ટાગ્રામમાં પણ તમારે સેમ કામ કરવાનું છે. તમારે તમારા બિઝનેસનું એક અકાઉન્ટ ખોલવાનું છે. હવે ઇન્સ્ટાગ્રામ એ એક સોશિયલ મીડિયા અકાઉન્ટ છે, જેમાં લોકો ફોટોઝ અને વિડીયોઝને શેર કરે છે. તો હું અહીં મારી દુકાન, મારી પ્રોડક્ટ રિલેટેડ ફોટોઝ અને વિડીયોઝને શેર કરી અને જે લોકો આનામાં ઇન્ટરેસ્ટેડ હોય એની જોડે કનેક્શન બિલ્ડ કરીશ. આમ કરી અને ધીમે ધીમે હું મારા ફોલોવર, લાઇક્સ અને કમેન્ટ્સને વધારીશ. ત્યારબાદ લોકો ધીમે ધીમે તમારી પ્રોડક્ટને બાય કરવા લાગશે ઇન્સ્ટાગ્રામ થ્રુ. તો મિત્રો, અહીં ઇન્સ્ટાગ્રામમાં તમારે શું જરૂરી છે? તો એક તો અકાઉન્ટ, ત્યારબાદ તમારી પાસે સોલિડ કન્ટેન્ટ આઈડિયાઝ હોવા જોઈએ. સપોઝ કે આપણે આ કપડાની દુકાનની વાત કરીએ તો એમાં કેવા પ્રકારનો કન્ટેન્ટ એ ઇન્સ્ટાગ્રામ ઉપર મૂકી શકે? તો પહેલું તો પ્રોડક્ટ ફોટોઝ, મતલબ કે અલગ અલગ ટાઈપના ટી શર્ટ, અલગ અલગ ટાઈપના જીન્સ, અલગ અલગ બીજા વેર વગેરેના ફોટોઝ મૂકી શકે છે. બીજું, કસ્ટમરને પૂછી શકે છે કે કેવા પ્રકારના ટી શર્ટ એને પસંદ છે, કેવા પ્રકારના શર્ટ એને પસંદ છે, કેવો કલર, કેવી ડિઝાઇન વગેરે વસ્તુ. કેમ કે આ એક ઇન્ટરેક્ટિવ પ્લેટફોર્મ છે, જેમાં તમે કસ્ટમરને ક્વેશ્ચન પૂછી શકો છો અને કસ્ટમર તમને રિપ્લાય પણ કરી શકે. એ થઈ ગયું સેકન્ડ કન્ટેન્ટ આઈડિયા. થર્ડ વસ્તુ તમે એ કરી શકો છો કે તમારી દુકાનેથી જે કંઈ પણ લોકો કપડાને લઈ ગયા છે એને તમારે એમ કહેવાનું છે કે તમે જ્યારે એ કપડાને પહેરો અને ફોટો ખીચો ત્યારે એ ફોટામાં તમારે અમારી દુકાનના ઇન્સ્ટાગ્રામ પેજને ટેગ કરવા. આમ કરવાથી શું થશે? તો એ વ્યક્તિના ફોલોવર સુધી તમારી દુકાનની ઇમેજ કે તમારી બ્રાન્ડ તમે પહોંચાડી શકો છો. આમ કરવાથી મિત્રો એકદમ ફ્રી છે, પણ આપણી વિઝિબિલિટી બહુ જ વધે છે. તો આ થઈ ગયો ત્રીજો કન્ટેન્ટ આઈડિયા ટાઈપ. આવી રીતે મિત્રો હજારો કન્ટેન્ટ આઈડિયા ટાઈપ અવેલેબલ છે, જેને તમે યુઝ કરી અને ધીમે ધીમે ઇન્સ્ટાગ્રામને પણ તમે તમારા બિઝનેસનો એક પાર્ટ બનાવી શકો. તો આ બે વસ્તુ જે ક્યારે ક્લબ કરવામાં આવે ત્યારે એને કહેવામાં આવે છે ડિજિટલ માર્કેટિંગ, જેમાં આપણે ગૂગલ, ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ આ 3 ટૂલનો ઉપયોગ કરી અને કસ્ટમર સુધી પહોંચી શકીએ છીએ. તો આ છે ખાલી ડિજિટલ માર્કેટિંગ. આમાં કોઈ જ કોમ્પ્લિકેશન નથી, પણ હા, જ્યારે આમાં પેઇડ વર્ઝન કરવામાં આવે, જ્યારે આપણે પૈસા આપી અને ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, ગૂગલને કહી કે અમારા ધંધાને પ્રમોટ કરો, ત્યારે એમાં થોડી ટેકનિકાલિટી આવે છે અને એ જાણવી બહુ જરૂરી છે. માટે જે લોકો બિગિનર છે એને હું એ જ સજેસ્ટ કરીશ કે શરૂઆતમાં કોઈ પણ જાતનું ઇન્વેસ્ટમેન્ટ કરવાની જરૂર નથી. જસ્ટ પહેલા આ પ્લેટફોર્મને સમજો અને પોતાની જાતે જ આ પ્લેટફોર્મને યુઝ કરતા રહો. તો અહીં આ વિડીયો પછી તમારે શું કરવાનું છે? ગૂગલ માય બિઝનેસમાં અકાઉન્ટ ખોલવાનું છે. જો ઇન્વેસ્ટ કરી શકો તો જસ્ટ ડાયલમાં પણ અકાઉન્ટ ખોલો. ફેસબુક ઉપર તમારું બિઝનેસ પેજ હોવું જોઈએ. ફોર્થ, ઇન્સ્ટાગ્રામ ઉપર તમારો એક પેજ પણ હોવું જોઈએ. જ્યારે આ 4 વસ્તુને તમે 2-3 મહિના સુધી કરશો ત્યારે ઓટોમેટિકલી તમને સમજમાં આવશે કે કેવી રીતે આ પ્લેટફોર્મ કામ કરે છે અને કેવી રીતે તમે આમાં ગ્રો કરી શકો. ત્યારબાદ જ તમે કોઈ એક પેઇડ મીડિયાને યુઝ કરી શકો છો. તો આવી રીતે મિત્રો એક સામાન્ય દુકાનદાર પણ પોતાના ધંધાને ડિજિટલ પ્લેટફોર્મ પર લઈ જઈ શકે છે. મિત્રો, આ જે ટિપ્સ મેં આપેલી હતી એ એકદમ બેઝિક ડિજિટલ મોડેલનો પાયો હતો. જો આ વસ્તુ આપણે કરી લઈએ તો ત્યારબાદ તો ઘણા બધા ઓપ્શન આપણી પાસે ખુલે છે, જેમ કે ઈ કોમર્સ વેબસાઇટ જેવી કે એમેઝોન, ફ્લિપકાર્ટ, મિન્ત્રા વગેરે. ત્યારબાદ ઇન્ડિયા માર્ટ જો B2B બિઝનેસ હોય તો, ત્યારબાદ આપણી ખુદની વેબસાઇટ. ચોથું આવે છે આપણો વોટ્સએપમાં બિઝનેસ, જેનાથી આપણે જે કરંટ કસ્ટમર છે એની જોડે કોન્ટેક્ટમાં રહી શકીએ. તો આ બધી વસ્તુ પણ આપણે ધીમે ધીમે અહીં જોઈશું, પરંતુ પહેલા આપણો બેઝ ક્લિયર હોવો જરૂરી છે. માટે આ વિડીયોને બને એટલા વધારે લોકો સુધી શેર કરો, જેના કારણે જે લોકોના ધંધા આ જે ચેન્જ આવેલો છે એના કારણે થોડા અટકી ગયા છે એને પણ એક નવી આશા મળે અને એ પણ તરત જ પોતાના ધંધાને ડિજિટલ મીડિયા ઉપર સ્વિચ કરવા લાગે. મિત્રો, તમને જો તમારા ધંધામાં આ કન્વેન્શનલ મોડેલમાંથી ડિજિટલ મોડેલમાં ટ્રાન્સફર કરવામાં કોઈ પણ જાતની પ્રોબ્લેમ આવતી હોય તો કમેન્ટમાં મને જરૂર જણાવો. હું બને એટલો પ્રયત્ન કરીશ કે તમારા પ્રશ્નના આન્સર આપી શકું. અને જો મિત્રો આ વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરો, કમેન્ટ કરો અને ચેનલ જ્ઞાનનો ગલ્લોને સબસ્ક્રાઇબ કરવાનું નહીં ભૂલતા. જય શ્રી કૃષ્ણ.